કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મેદાનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટના તીખા ઘૂઘરા। સ્વાદમાં ટેસ્ટી એવા ઘૂઘરા ઘરે બનાવવા ખૂબ સરળ છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો આપણે એક બાઉલમાં 500 ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું। તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું। તેમાં 2 ચમચા જેટલું તેલ રેડીશું। લોટમાં મોરણ મુઠ્ઠી ભર એવું લેવાનું, જેથી કરીને આપણા ઘૂઘરા ક્રિસ્પી બને। પછી તેમાં થોડું પાણી રેડીશું। આપણો લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું। તો આવો લોટ બાંધવાનો, ના કઠણ ના ઢીલો, જેથી કરીને પૂરી આપણી સહેલાઈથી વણી શકાય। હવે થોડું તેલ રેડીને મસળી લઈશું, જેથી કરીને લોટ મુલાયમ થઈ જાય। હવે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું। હવે એક બાઉલમાં 700 ગ્રામ જેટલા બાફેલા બટાકા લઈશું। બટાકાને મેં પહેલેથી બાફીને રેડી કરી દીધા છે। હવે તેને બરોબર મસળી લઈશું। પછી તેમાં 1 બાઉલ જેટલા બાફેલા વટાણા નાખીશું। 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું। 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું। હવે 1 ચમચી ચાટ મસાલો નાખીશું। 1 ચમચી ગરમ મસાલો નાખીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું। 1 ચમચી વરિયાળી નાખીશું। 1 ચમચી તલ નાખીશું। 1 ચમચી લીંબુનો રસ નાખીશું। 1 ચમચી ખાંડ નાખીશું। પછી સમારેલી લીલી તાજી કોથમીર એડ કરીશું। હવે બધા મસાલાને મિક્સ કરી દઈશું। તો જુઓ, ઘૂઘરાનો મસાલો રેડી થઈ ગયો છે। તો જુઓ, આપણો લોટ સેટ થઈ ગયો છે। તો તેને મસળી દઈશું। લોટમાંથી એક મીડિયમ સાઈઝનો લુવો લઈશું। પાટલી ઉપર તેલ લગાવીને પૂરી વણી લઈશું। હવે એક મોલ્ડ લઈશું, તેની અંદર તેલ લગાડીશું। હવે આપણે મોલ્ડમાં પૂરી મૂકીને તેની અંદર મસાલો ભરી દઈશું।
પછી મોલ્ડને દબાવીને આજુબાજુથી વધારાનો લોટ કાઢી લઈશું. પછી મોલ્ડ ખોલીને ઘૂઘરો કાઢી લઈશું. તો જુઓ, મોલ્ડમાંથી આપણો ઘૂઘરો બનીને રેડી થઈ ગયો છે. તો આવી રીતે મોલ્ડની મદદથી બધા ઘૂઘરા તૈયાર કરી લઈશું. તો હવે બધા ઘૂઘરાને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયા પછી તેમાં એક એક કરીને ઘૂઘરા તળી લઈશું. ઘૂઘરા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. તો જુઓ, ઘૂઘરા ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો તેને એક ડીશમાં કાઢી લઈશું. તો આવી રીતે બધા ઘૂઘરાને તળી લઈશું. તો જુઓ, બધા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. તો સર્વ કરવા માટે એક ડીશમાં ઘૂઘરા કાઢીશું. તેના ઉપરના પન્ને દબાવીને તેની અંદર એક ચમચી ખજૂર આંબલીની મીઠી ચટણી નાખીશું. પછી એક ચમચી કોથમીર મરચાંની લીલી ચટણી નાખીશું. પછી તેની ઉપર સમારેલી ડુંગળી નાખીશું. પછી તેની ઉપર ઝીણી સેવ ભભરાવીશું. તો ટેસ્ટી અને ચટપટા એવા તીખા ઘૂઘરા ખાવા માટે રેડી થઈ ગયા છે. જો તમે મારી આ રીતે ઘઉંના ઘૂઘરા ઘરે બનાવશો તો બજારના મેદાના ઘૂઘરાને પણ ભૂલી જશો અને તમને વારંવાર ઘરે જ બનાવવાનું જ મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.